હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? વેલકમ શિલ્પાસ કિચન રેસિપીઝ. ફ્રેન્ડ્સ, આપણે રોટલી ના વધે એના માટે ઘણી બધી કોશિશ કરતા હોઈએ છીએ, પરંતુ છતાંય ક્યારેક તો રોટલી વધી જ જાય છે. તો આ વધેલી રોટલીનો યુઝ અલગ અલગ રીતે કરવા માટે મેં આની પહેલાં પણ ઘણી બધી રેસિપીઝ આપી છે, જે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી જોઈ શકશો, અથવા હું તમને લાસ્ટમાં પણ આપી દઈશ. તો આજના એપિસોડમાં પણ હું એટલી જ ટેસ્ટી રેસિપી લઈને આવી છું, જે બનાવવામાં એકદમ સરળ, હેલ્ધી અને નાના અને મોટા બધા જ ખાઈ શકે તેવી રેસીપી છે. તો ફ્રેન્ડ્સ, આપણે એ રેસીપી જોઈએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરી અને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હું હંમેશા આવી નવી નવી રેસિપીસના વિડીયો લાવતી રહું છું. અને જો તમારું સબસ્ક્રાઈબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી જ સબસ્ક્રાઈબ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈએ કે મારે અત્યારે 5 રોટલી જેટલી રોટલી વધી છે, 4 થી 5 રોટલી. હવે આ રોટલીને આપણે એક મિક્સર જારમાં આ રીતે કટકા કરી અને એને પહેલાં તો ક્રશ કરી લેશું. ફ્રેન્ડ્સ, મિક્સર જારમાં ક્રશ કરતી વખતે આ રીતે નાના નાના કટકા કરજો, કારણ કે આખી રોટલી નાખી દેશો તો એ બરાબર રીતે ક્રશ નહીં થાય. તો આને આપણે ક્રશ કરી લઈએ. આપણે સરસ રીતે રોટલી ક્રશ થઈ ગઈ છે, એકદમ સરસ રીતે. આ રીતે એકદમ ક્રશ થઈ જવું જોઈએ. ત્યાર પછી એની અંદર આપણે છાશ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે થોડી એવી છાશ એમાં ઉમેરી દઈએ અને ત્યાર પછી એને આપણે ફરીથી ક્રશ કરી લઈએ. એકદમ ક્રશ કરી લેવાનું છે. આપણે છાશ અને રોટલી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે ક્રશ કરીને. જરૂર પડે તો એમાં વધુ છાશ નાખી શકો છો, કાંઈ પ્રોબ્લેમ નથી. અત્યારે આપણે થોડી એવી છાશ એડ કરી છે, પણ પાછળથી આપણે છાશ એડ કરવાના જ છીએ. ત્યાર પછી આપણે એને એક બાઉલમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, તમને મારી એ રેસીપીમાં કોઈ પ્રશ્ન હોય કે પછી તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો મને કમેન્ટમાં જણાવજો. હું તેનો આન્સર તરત આપવાની પૂરેપૂરી ટ્રાય કરીશ. હવે આ બધું આપણે લઈ છતાં પણ આપણા મિક્સરના જે ખાનું છે એમાં થોડું ઘણું વધી જાય છે, તો એને પણ ફરીથી છાશ નાખી અને ફરીથી ક્રશ કરી અને આપણે લઈ લેવાનું છે. એને પણ હલાવીને થોડું મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ મિક્સ થઈ ગયા પછી આપણે રવો લેવાનો છે. 1 વાટકી લેવાનો છે અને ઝીણો રવો લેવાનો છે, જાડો રવો નથી લેવાનો. હવે ફ્રેન્ડ્સ, આ મેં કેટલો લીધો છે રવો, તો જેટલી આપણી રોટલી થઈ હતી, મારે 1 વાટકી જેટલી રોટલી ક્રશ કરીને થઈ હતી, તો સામે એટલો જ આપણે રવો લેવાનો છે. જેટલી તમારી રોટલી હોય એટલો સામે રવો લેવાનો છે. હવે આ રવાને પણ આપણે મિક્સ કરી લઈએ. જો ફ્રેન્ડ્સ, તમને જરૂર લાગે તો અત્યારે પણ તમે છાશ ઉમેરી શકો છો અથવા તો પાણી. મારે અત્યારે જે છાશ હતી એ એકદમ ખાટી છાશ હતી, એટલે હું આની અંદર થોડું પાણી એડ કરીશ. તો કરો તો પણ ચાલશે, પરંતુ અત્યારે હું આ રીતે પાણી એડ કરું છું, કારણ કે મારી છાશ થોડી ખાટી હતી. ત્યાર પછી મેં અહીંયા જીંજરા લીધા છે, લીલા ચણા જેને કહીએ છીએ, અને આ વેજ કટર છે એનાથી એકદમ ક્રશ કરી લેવાના છે, ઝીણા એવા. અથવા તો તમે, જો તમારી પાસે આ રીતે વેજ કટર ના હોય તો તમે એને ખાંડી પણ શકો છો, પરંતુ મારી પાસે આ વેજ કટર છે એટલે બધા જ વેજીટેબલ જે હું આમાં એડ કરીશ એ આની અંદર કટ કરી લીધા છે. આની અંદર સરસ રીતે એવું ઝીણું એવું કટ થઈ જાય છે. ત્યાર પછી આપણું જે ખીરું હતું એની અંદર ગાજર ખમણી લીધું હતું મેં, અને એ પણ આપણે એડ કરી દઈએ એની અંદર. મેં લગભગ 1 ગાજર લીધું છે. તમે શાકભાજીની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. ત્યાર પછી નાની સાઇઝના 2 બટેટા લીધા હતા, એને પણ મેં વેજ કટરમાં એકદમ ઝીણા કટ કરી લીધા છે, અને એ પણ આપણે એની અંદર એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, તમે તમારા મનપસંદના શાકભાજી આમાં નાખી શકો છો. ત્યાર પછી મેં કેપ્સિકમ હતું, અડધું કેપ્સિકમ એડ કર્યું છે, આ રીતે ઝીણી કટકી કરી લીધી. ત્યાર પછી ડુંગળી લીધી છે, ડુંગળીને પણ મેં એ જ રીતે ઝીણી કટ કરી લીધી છે. ફ્રેન્ડ્સ, આ વેજ કટરથી એકદમ સરસ રીતે બધું જ ઝીણું કટ થઈ જાય છે. આ રીતે વેજ કટરથી કટ કરવાથી એકદમ ઝીણું કટ થશે અને સાથે સાથે તમારો સમય પણ બચશે, ફટાફટ કટ થઈ જશે. હવે આપણે જે જીંજરા લીધા હતા એ પણ એની અંદર આપણે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આની જગ્યાએ તમે વટાણા પણ લઈ શકો છો. હજી આમાં ઝીણું ટમેટું પણ એડ કરી શકો છો, પણ મેં નથી કર્યું, કારણ કે ટમેટું ખાટું હોય, છાશ છે એટલા માટે મેં ટમેટું એડ નથી કર્યું. ત્યાર પછી 1 ચમચી જેટલું આદું ખમણી લીધું છે, એ પણ આપણે મિક્સ કરી લઈએ. ધાણા ભાજી છે એ પણ મિક્સ કરી લઈએ. ત્યાર પછી હવે વારો આવે છે બધા મસાલા એડ કરવાનો. હવે મસાલામાં ફર્સ્ટ તો આપણે મીઠું એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, મીઠું તમે કેટલું બનાવો છો એના પ્રમાણે તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. ત્યાર પછી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું.
જો તમે ધાણા પાવડર અલગ વાપરતા હોય અને જીરું પાવડર અલગ વાપરતા હોય તો બંને પાવડર નાખવાનો. ત્યાર પછી મીઠા લીમડાનો પાવડર છે અને થોડી એવી ખાંડ, એ બધું આપણે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આને હળવે હાથે ધીમે ધીમે સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. અને જો બધું એકદમ મિક્સ ના થાય, કારણ કે જરૂર તો પડવાની છે પાણી કે છાશની. જો તમે છાશ વાપરતા હોય તો છાશ, અથવા તો પાણી વાપરતા હોય તો પાણી. એ રીતે છાશ અથવા પાણીથી મિક્સ કરી લેવાનું છે. આમ તો જો કે મારું સજેસ્ટ એવું છે કે જે બિગિનર્સ હોય એ લોકો છાશને જો ખાટી હોય તમારી તો એને પાણી નાખી અને મોડી બનાવીને પછી જ યુઝ કરે. એટલા માટે એનું જે ટેસ્ટ છે એ પરફેક્ટ આવશે. હવે આ રીતનું ખીરું રાખવાનું છે. તમે જુઓ, આપણું જે ખીરું છે એકદમ થીક રાખવાનું છે, લિક્વિડી નથી બનાવી નાખવાનું. તમે જુઓ મેં કેટલું થીક રાખ્યું છે, એ રીતે તમારે થીક રાખવાનું છે. ત્યાર પછી હજી મસાલામાં આપણે હળદર અને લાલ મરચું બંને બાકી છે, તો આપણે હળદર અને લાલ મરચું બંને એડ કરી દઈએ. ત્યાર પછી બંનેને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમારે મોડું બનાવવું, અને તમને જેટલું સ્પાઇસી ભાવતું હોય એટલું તમે બનાવી શકો છો. હવે આને 10 મિનિટ કે 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. તેને રેસ્ટ આપવો જરૂરી છે. હવે આપણે 15 મિનિટ થઈ ગઈ છે અને ત્યાર પછી એની અંદર અડધી ચમચી જેટલો સોડા એડ કરી દઈશું અને સોડાની ઉપર પાણી થોડું એડ કરી અને મિક્સ કરી લઈશું, જેનાથી સોડા જલ્દી એક્ટિવેટ થાય છે. અને સહેજ એવું જ પાણી નાખવું, 1 ચમચી જેટલું જ. હવે બધું બરાબર આપણે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, સોડા તમે એ જ ટાઈમે નાખજો જ્યારે તમારે રેસીપી બનાવવી હોય, કારણ કે જો સોડા નાખી અને તમે રાખી મૂકશો તો એનું રિઝલ્ટ બરાબર નહીં આવે. ત્યાર પછી એક પેનમાં 2 ટેબલ સ્પૂન આપણે તેલ નાખીશું. તેલ ગરમ થાય ત્યાર પછી એની અંદર આપણે જીરું, થોડી એવી વરિયાળી, ચપટી હિંગ, 2 ચમચી આપણે એમાં તલ નાખીશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈ અને તલ સહેજ ફૂટે ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. ધીમા ગેસ ઉપર સાતળવાના છે અને તલ ફૂટવા લાગે ત્યાર પછી એની અંદર આપણે થોડા કાજુ એડ કરીશું. કાજુના કટકા ઓપ્શનલ છે, જો તમારે એડ કરવા હોય તો. હવે આ ફૂટે એટલે આપણે કાજુના કટકા એડ કરી દઈએ અને કાજુને પણ થોડા સાતળી લઈએ. અને ત્યાર પછી સતળાઈ જાય એટલે આપણે એની અંદર કોથમરી એડ કરી દઈશું. કાજુને થોડા આવી રીતે સ્પ્રેડ કરી દઈએ એટલે બધી બાજુ સરસ રીતે આપણા કાજુના કટકા આવી જાય અને ફરતી બાજુ કોથમરી આપણે એડ કરી દઈએ. ત્યાર પછી આપણું જે ખીરું હતું એ આપણે એની અંદર સ્પ્રેડ કરી લઈશું, ઇવનલી સ્પ્રેડ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અત્યારે મેં નોનસ્ટિક પેનમાં લીધું છે અને નોનસ્ટિક પેનમાં બનાવું છું, તો નોનસ્ટિક પેનમાં ચીપકશે નહીં અને સરસ રીતે બની જશે. જો ઘણા પાસે નોનસ્ટિક પેન નથી હોતી તો એનું શું કરવું, તો એના માટે પણ એક ઓપ્શન છે. હું તમને એ પણ બતાવીશ કે નોનસ્ટિક પેન ના હોય તો તમે કઈ રીતે બનાવી શકો છો. હવે આને આપણે ઢાંકી અને અત્યારે એને પાકવા દઈએ. હવે આપણું ખીરું વધ્યું છે તો એને રાખી તો મૂકી શકાય નહીં, તો બીજી સાઈડ હું નોનસ્ટિક પેન નથી લેતી અને આ એલ્યુમિનિયમની પેન છે. તો એલ્યુમિનિયમમાં આપણે તેલ આ રીતે નાખી દઈશું અને એને ફરતી બાજુ તેલને સ્પ્રેડ કરી લઈશું. એટલે આ જે એલ્યુમિનિયમની પેન છે એ નોનસ્ટિક બની જશે થોડી. ત્યાર પછી જીરું, વરિયાળી, તલ, હિંગ અને કાજુ અને કોથમરી બધું આપણે એની અંદર એડ કરી દઈશું. ઘણા પાસે નોનસ્ટિક પેન નથી હોતી તો આ રીતે તમે બનાવી શકો છો, પરંતુ જો નોનસ્ટિક હોય તો નોનસ્ટિકમાં જ બનાવજો, કારણ કે એનું રિઝલ્ટ વધારે સારું છે. હવે આ રીતે આપણું ખીરું છે એ પાથરી દઈએ. હવે આ એલ્યુમિનિયમની પેન છે એમાં આપણું બેટર જે નાખ્યું છે એ આખી નથી ભરી દેવાની કે અડધી પણ નથી રાખવાની, અડધાથી પણ થોડી ઓછી રાખવાની છે. એટલી હોવી જોઈએ તો જ એ બરાબર પાકશે, નહીંતર એ વચ્ચેથી કાચું રહી જશે. હવે આને પણ ઢાંકી અને પાકવા દઈએ. હવે બીજા ગેસનો જે છે એ આપણે ચેક કરી લઈએ. તમે જુઓ કે આ ઉપરથી સરસ રીતે પાકી ગયું છે અને આપણે ટૂથપીકની મદદથી પણ ચેક કરી લઈએ પાકી ગયું છે. અંદર જરાય પણ લિક્વિડ વાળું નથી અને સરસ રીતે પાકી ગયું છે. હવે આને તવેથી સહેજ એવું ખોલું પાડી લઈએ અને એને આપણે પલટાવી લઈશું. અને પલટાવવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. જો કે આ નોનસ્ટિક જો તમારી હશે પેન તો આરામથી પલટી જશે, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. આ રીતે ડીશમાં રાખી અને
પલટાવી લેવાનું છે. આ રીતે પલટી જાય, તમે જુઓ કેટલો સરસ ગોલ્ડન કલર આવી ગયો છે, એકદમ સરસ પાકી ગયું છે. હજી બીજી સાઈડ પણ આપણે પકાવવાનું છે, એટલે ફરીથી આપણે તેલ લઈ લઈશું. હવે જે તેલ છે એ ફટાફટ ગરમ થઈ જશે. તો ગરમ થાય ત્યાર પછી એ જ પ્રમાણે આપણે જીરું, વરિયાળી, હિંગ, તલ એ નાખી અને એને સાતરી લઈશું. અને બીજી બાજુ તમારી ઈચ્છા, જો તમે કાજુ અને કોથમીર નાખવા માંગતા હોય તો એ નાખી શકો છો, બાકી ચાલે. હવે આપણું જે પેન હતું એ આપણે થાળીમાં નાખી અને ફરીથી એને ઉથલાવી લીધું છે, એટલે બીજી સાઈડ લઈ લેવાનું છે. જે મેં પહેલી ડીશમાં લીધું હતું એને આપણે બીજી થાળીમાં ફેરવી લેવાનું છે, અને બીજી થાળીમાં ફેરવ્યા પછી પેનમાં લેવાનું છે, ત્યારે જ તે પલટશે. હવે આને પણ આપણે ફરીથી બીજી સાઈડ આપણે લગભગ 3 થી 4 મિનિટ સુધી પાકવા દઈએ, ઢાંકીને પાકવા દેવાનું છે. હવે ફરીથી પણ આ પાકે છે ત્યાં સુધીમાં આપણો જે એલ્યુમિનિયમની પેનમાં બનાવ્યો હતો એને ચેક કરી લઈએ. ટૂથપીકથી આ રીતે ચેક કરી લઈએ. ટૂથપીક એકદમ ક્લીન છે, એનો મતલબ કે વચ્ચેથી પણ સરસ પાકી ગયું છે. હવે ચપ્પુની મદદથી સરસ રીતે આ રીતે લૂઝ કરી લેશું અને કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આને તમે જુઓ, ચપ્પુની મદદથી ખોલું પાડવું પડ્યું છે, કારણ કે આ જે નોનસ્ટિક નથી એટલે થોડું સ્ટીકી વધારે થઈ જાય છે. તો તમારે આમાં ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આ બીજી સાઈડ પણ આપણે એને પકાવી લઈએ. આમાં બીજી સાઈડ આપણે વઘાર નથી કરતા અને એમનેમ જ આપણે એને સરસ રીતે પકાવી લઈશું, તો પણ એ સરસ રીતે પાકી જાય છે. હવે એને પણ ઢાંકી અને 3 થી 4 મિનિટ માટે રાખી દઈશું. હવે આ બીજો હાંડવો છે આપણો જે નોન સ્ટિક વાળો, એને પણ 3-4 મિનિટ થઈ ગઈ છે અને એ સરસ પાકી ગયો છે. તમે જુઓ, બતાવી દઉં હું તમને, એ પણ લાઇટ ગોલ્ડન કલરનો થઈ ગયો છે અને આપણી બંને રેસીપી તૈયાર છે. જો તમારી પાસે નોનસ્ટિક ના હોય તો પણ તમે આ રીતે કરી શકો છો, પણ નોનસ્ટિક ના હોય તો તમારે થોડું વધારે ધ્યાન રાખવું પડશે, કારણ કે એમાં બળવાની થોડી ચાન્સીસ વધારે હોય છે. તમે જુઓ, આ પણ આપણે બીજી સાઈડ પણ સરસ પાકી ગયો. ફ્રેન્ડ્સ, આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ પહેલેથી છેલ્લે સુધી પકાવવાનું છે, તો જ આ રીતે સરસ પાકશે. હવે આ પણ આપણે સરસ રેસીપી તૈયાર થઈ ગઈ છે ખાવા માટે. હવે તમે જુઓ, સોફ્ટ પણ એટલી સરસ થઈ છે, જે નાના બાળકોને પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને મોટાઓને પણ ખૂબ જ ભાવશે. આ રીતે આપણે ચપ્પુની મદદથી અથવા તો પીઝા કટર હોય તો એનાથી પણ તમે કટ કરી શકો છો. આ રીતે કટ કરી લઈશું અને તમને હું બતાવી દઉં કે એટલો સરસ સોફ્ટ બન્યો છે આપણો હાંડવો. અત્યારે ને અત્યારે ખાવાનું મન થઈ જાય એટલો ટેસ્ટી બન્યો છે. અને ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં એક વખત જરૂરથી કહેજો. આમ તો જો કે ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી અહીંયા સુધી જોઈ છે તો તમને જરૂર ગમી હશે, તો એક લાઇક આપી દેજો. અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.